नमस्कार दर्शक मित्रों को मोहिनी सोनी एबीसी न्यूज में आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत करू छु। समाचार की शुरुआत करता पहला जोई आजना मुख्य समाचार। प्राचीन खाते ब्लड डोनेशन कैंप योजायो। साबरकांठा जिला ना प्राचीन खाते एचडीएफसी बैंक तथा जायंट ग्रुप द्वारा ब्लड डोनेशन कैंप नु आयोजन। मंत्रीमा कायदो अने व्यवस्थानी स्थिति कोरंभाई। नाना मोटा गुनाओं मा फरियाद नोंधाओं मा आड़ोस अनुभवती वंथली पॉलिश। वंथली शहर अने तालुका मा कायदो अने व्यवस्थानी परखाड़े गई छे। पोरबंदरनी सरकारी हॉस्पिटल मा स्किन स्पेशलिस्ट अठवाडिया मा फक्त बे दिवस ज आवता होवाथी बे दिवस आवता डॉक्टर दैनिक मात्र 110 पेशंट ने ज तपासी सके छे। આજના મુખ્ય સમાચાર સમાચાર જોઈએ વિસ્તારથી। સાબરકાંઠા જિલ્લાના પ્રાચીન ખાતે એચડીએફસી બેંક તેમજ જાયન્ટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું। સાબરકાંઠા જિલ્લાના પ્રાચીન ખાતે એચડીએફસી બેંક તથા જાયન્ટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું। प्राचीन एप्रोच रोड पर आवेल एचडीएफसी बैंक में तारीख 10/12/2015 ने गुरुवार ना रोज बैंक में ब्लड डोनेशन कैंप नु आयोजन करवामां आव्यु हतु। आ प्रसंगे कैंप ना आयोजक तेजसभाई व्यास वजीतभाई बावसार द्वारा डॉक्टर आर के पटेल डॉक्टर एम के डेरिया तथा बैंक मैनेजर तथा आवनारा मेहमानों नु टीम वती फूलछड़ी आपी स्वागत करवामां आव्यु हतु। जारे रक्तदाताओ द्वारा 30 थी पण वधारे बोटल रक्तदान कर्यु हतु। अहवाल संजय रावल साथे एबीसी न्यूज प्राचीन। પરિણામે ગુનેગારોને મોકળું મેદાન મળી રહે છે અને ગાઠિયાદાતાઓ પર પોલીસની બિલકુલ ધાકધમકી રહી નથી। ગઈકાલે વંથલીના ભરજક વિસ્તારમાં બસ સ્ટેન્ડ ચોક નજીક આવેલા મેવણ પ્લાઝા કોમ્પ્લેક્સમાં ગ્રીલ કોમ્પ્યુટર ક્લાસીસમાં તાળા ખોલી 3 કોમ્પ્યુટરની ચોરી થઈ જવા પામેલ હોવા છતાં હજુ સુધી વંથલી પોલીસે ફરિયાદ દાખલ કરી ચોરને પકડવા તજવીજ હાથ ધરેલ નથી। ભૂતકાળમાં પણ ધાર્મિક સ્થાનોમાં 5-5 વખત થયેલ ચોરીના ગુનેગારો પકડાયા નથી। તાજેતરમાં જ વંથલીના સાતરપુર થાના મુસ્લિમ યુવાનની થયેલ શંકાસ્પદ હત્યામાં આક્રોશમય રજૂઆત અને ધરણા બાદ ડીવાયએસપી અને સીપીઆઈની મધ્યસ્થી ફરિયાદ રેકોર્ડ કરવામાં આવી હતી। નાના મોટા ગુનામાં ફરિયાદ રેકોર્ડ કરવામાં ફરિયાદીઓને વંથલી પોલીસ દ્વારા ત્રણ દિવસે તારા દેખાઈ દેવામાં આવતા હોય છે। હારી થાકી અને કંટાળીને ફરિયાદીઓ ફરિયાદ કરવાનું માંડી પાડે છે। પોલીસને ફરિયાદ લેવામાં રસ નથી તેવો પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે। અત્રે ઉલ્લેખનીય છે કે વંથલી પોલીસ ઉપર પ્રજાનો વિશ્વાસ રહ્યો નથી ત્યારે જૂનાગઢ એસપી વંથલી વિસ્તારમાં વાહોત અને કડક અમલદાર મૂકે તેવી પ્રજામાંથી માંગ ઉઠી રહી છે। અહેવાલ અજય વાણની સાથે એબીસી ન્યૂઝ વંથલી। સરકારી હોસ્પિટલમાં સ્કિન સ્પેશિયાલિસ્ટ માત્ર 2 દિવસ જ આવતા હોવાથી દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વખત આવ્યો।
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે. અહીં પોરબંદર શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાંથી પણ દરરોજ સેંકડો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં મોટાભાગના ડોક્ટરોની જગ્યા ખાલી છે. જો વાત કરીએ ચામડીના ડોક્ટરની તો અહીં માત્ર અઠવાડિયામાં માત્ર શુક્રવાર અને શનિવાર એમ બે દિવસ જ ચામડીના ડોક્ટર સેવા આપે છે. બાકીના દિવસોમાં તેઓની નોકરી ખંભાળ્યા હોવાથી તેઓ અહીં ઉપસ્થિત રહી શકતા નથી. પોરબંદર જિલ્લામાં ચર્મરોગનું પ્રમાણ વધુ જોવા મળે છે ત્યારે અહીં માત્ર બે દિવસ આવતા ડોક્ટર દૈનિક માત્ર 110 પેશન્ટને જ તપાસી શકે છે, જે લીધે ગ્રામ્ય પંથકમાંથી આવતા દર્દીઓને ધક્કા ખાવા પડે છે. આ અંગે જયારે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલના સિવિલ સર્જનને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે દર્દીઓને પડતી હાલાકીને ધ્યાનમાં લઈને તેમણે ચામડીના ડોક્ટરની ડ્યુટી એક દિવસ વધારવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. હાલ તો આ હોસ્પિટલમાં સ્કિન સ્પેશિયાલિસ્ટ અઠવાડિયામાં બે દિવસ જ આવતા હોવાને લીધે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે અને કેટલાક દર્દીઓ ગ્રામ્ય પંથકમાંથી ટિકિટ ભાડા ખર્ચીને આવતા હોવા છતાં પણ વિલંબોએ પાછા ફરે છે. ત્યારે તાત્કાલિક આ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ સ્કિન સ્પેશિયાલિસ્ટની નિમણૂક કરવી જોઈએ. અહેવાલ સિદ્ધાર્થ બુધદેવ સાથે એબીસી ન્યૂઝ પોરબંદર. એટલે એ અમારા ધ્યાનમાં જ છે. અમે આરડીડીને રજૂઆત પણ કરી દીધી છે. હું રજા પર હતી ત્યારે ડોક્ટર દવે દ્વારા પણ રજૂઆત કરેલી હતી. અમે ફરી પાછું રિમાઇન્ડ પણ કરેલું છે અને અમને એવી અપેક્ષા છે કે ટૂંક સમયમાં એક દિવસ વધી જશે. અમે ફોનથી પણ એમને જાણ કરી છે. માધવપુરમાં કુંભારવાડા નાકેથી એસટી બસ સ્ટેશન તરફ જતા માર્ગમાં ગંદકીના થર લાગતા મુસાફરોને ભારે હાલાકી. પોરબંદરના માધવપુર ગામે અહીંના કુંભારવાડાના નાકાએથી એસટી બસ સ્ટેશન જતા ચોરકટ માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય અને ઉકરડાના થર ખડકાઈ જતા આ શોર્ટકટ માર્ગ ઉપરથી પસાર થતા રાહદારીઓ મૂંઝવણમાં મુકાયા છે. આમ તો આ માર્ગ ઉપર ઘણા લાંબા સમયથી ગંદકીના થર જોવા મળે છે. તેમાં અધુરામાં પૂરું કુંભારવાડા તરફથી ઉપરવાસથી આવતું ગટરનું પાણી ગંદકી સાથે ભરતા અહીંની ગંદકી ફાટી નીકળી છે. કુંભારવાડાના નાકાએથી ઘણા વર્ષોથી એસટી બસે જવા માટેનો આ માર્ગ ખુલ્લો હતો, પરંતુ પંચાયતના જવાબદાર સત્તાવાળાઓની લાપરવાહીના કારણે હાલમાં આ માર્ગ ગંદકીમાં ખદબદી રહ્યો છે, જેથી બસ સ્ટેશન જવા માટે લોકોને ફરીને જવાનો વખત આવ્યો છે. અમુક લોકો હજુ પણ આ માર્ગ ઉપરથી અવરજવર કરે છે. જો આ માર્ગ ઉપરથી ગંદકી સાફ કરાવી લોકો માટે કાયમી આ રસ્તો ખુલ્લો કરવામાં આવે તો કુંભારવાડા પંકરવાસના લોકો તેમજ માછીમાર લોકો સહિતના અડધા મોડા ગામના લોકો બસ સ્ટેશન તરફ જવા માટે આ માર્ગ અનુકૂળ આવે તેમ છે. પરંતુ ગંદકીમાં લથબથ બની ગયેલા રસ્તા ઉપરથી ગંદકી સાફ કરવામાં આવતી ના હોવાથી આ માર્ગ ઉપરથી પસાર થતા રાહદારીઓમાં મૂંઝવણમાં મુકાયા છે અને રસ્તા ઉપરથી પસાર થવા માટે જવાનો રસ્તો પૂરા ગંદકી ના ગંદકી ખડકાયેલો હોય, પ્લોટ વિસ્તાર ને બાયુને શાકભાજી લેવા આવવામાં અને ત્યાંથી કાયમી માટે અવર જવર કરવા માટે અને કાયમી માટે આ રસ્તા ઉપર ગંદકી જ બારે બાસ માસ હોય છે અને આ રસ્તો અડધા ગામને લાગુ પડે છે અને આ રસ્તો સાફ થઈ જાય એવી અમારી નમ્ર. પોરબંદરનું રાણાવાવ શહેર છેલ્લા કેટલાક સમયથી ચિકનગુનિયાના સકંજામાં. આરોગ્ય વિભાગ તેમજ નગરપાલિકાએ તકેદારીના પગલાં લેવાનું શરૂ કર્યું. રાણાવાવ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ચિકનગુનિયાએ માથું ઉચક્યું છે. અનેક દર્દીઓ ચિકનગુનિયાના સકંજામાં આવી ગયા છે, જેને કારણે આરોગ્ય વિભાગ અને નગરપાલિકાએ તકેદારીના પગલાં લેવાનું શરૂ કર્યું છે. પોરબંદર શહેર અને જિલ્લામાં ડેન્ગ્યુ અને સ્વાઈન ફ્લૂના કેટલાક કેસ સામે આવ્યા હતા, ત્યારબાદ હવે રાણાવાવ શહેરમાં ચિકનગુનિયાએ લોકોને ભરડામાં લીધા છે. ગોપાલપરા, રબાડી કેડા, હરિજનબાગ સહિતના વિસ્તારોમાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. ચિકનગુનિયામાં તાવની સાથે સાથે પગના સંધા જકડાઈ જતા હોય છે, જેને કારણે દર્દીઓને 10-15 દિવસ સુધી પથારી બસ રહેવું પડે છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા તકેદારીના પગલા લેવામાં આવી રહ્યા છે. મચ્છરને કારણે મેલેરિયા, ડેન્ગ્યુ
અને ચિકનગુનિયા જેવા રોગો થતા હોય આગે આરોગ્ય વિભાગ દ્વારા દવાનું વિતરણ કરવા ઉપરાંત ચિકનગુનિયાના સંશાસ્પદ કેસમાં સેમ્પલ લેવામાં આવ્યા છે। નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે। આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગોથી બચવા માટે ઘરના પાણીના પાત્રો ભરેલા ન રાખવા તેમજ જે સ્થળોએ મચ્છરનો ઉપદ્રવ હોય ત્યાં સફાઈ રાખવી તે સહિતના સૂચનો પણ આપવામાં આવ્યા છે। અહેવાલ સિદ્ધાર્થ બુધદેવ સાથે એબીસી ન્યૂઝ પોરબંદર। જિલ્લા મેલેરિયા અધિકારી પોરબંદર કમિશન મહેતા આજના સમાચાર પત્રમાં આવેલ રાણાવ શહેરમાં 200 ચિકનગુનિયાના કેસ સંદર્ભે ચિટી પેલના માધ્યમ દ્વારા જણાવું છું કે છેલ્લા 15-20 દિવસ પહેલાં રાણાવ સીએસસીની અંદર સાંધાના પકડાવાના એવા શંકાસ્પદ કેસો આવતા એ વિસ્તારની અંદર એન્ટી લાર્વલ એક્ટિવિટી, ફોગિંગ એક્ટિવિટી, આઈઈસી, આઈપીસી તથા શંકાસ્પદ કેસોને સારવાર આપવાનું કામ કરે, જરૂર પડેલ એવા વિસ્તારોમાંથી લોહીના નમૂના પણ લઈ અને બ્લડ ટેસ્ટ માટે જામનગર મેડિકલ કોલેજમાં મોકલાવવામાં આવે। હાલ સીએસસીમાં જે કેસ આવે છે તે જૂના કેસ છે, તેમજ રાણાવ શહેરી વિસ્તાર હોય, આરોગ્યનો સ્ટાફ ત્યાં ન હોય એટલે બાજુના પીએસસીમાંથી સ્ટાફને ડેપ્યુટ કરી અને નગરપાલિકાના વિસ્તારના સ્ટાફને પણ સહકારમાં લઈ અને ત્યાં કામગીરી પૂર્ણ કરવામાં આવે છે। ડેન્ગ્યુના કેસ હમણાં સામે આવેલ નથી, ફક્ત ચિકનગુનિયાના શંકાસ્પદ કેસ હતા, એની માટેની જે કંઈ પ્રવૃત્તિ કરવી પડે એ બધી એક્ટિવિટી ત્યાં કરવામાં આવી છે। ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં જનજાગૃતિ એક અગત્યનું પાસું છે। પબ્લિક પોતાના રસોડા, પાણીહારા તેમજ જ્યાં જ્યાં પાણીના પાત્રો ભરેલ હોય એ કોરા કરી 2-4 દિવસે અને પછી પાણી ભરશે તો આપણે આ રોગચાળામાંથી ડેન્ગ્યુ, ચિકનગુનિયા એ મીઠા પાણીમાં થતા મચ્છરજન્ય રોગચાળો હોય, આપણે પાણીના પાત્રો જે ભરેલ હોય એને સારી રીતે કોરા કરી અને પછી ભરશું તો આમાંથી આપણને વહેલી તકે આપણો જો આ રોગચાળો અટકાવી શકશું। ગીરીશ સોમનાથ જિલ્લાના નાધેર પંથકમાં કેસી રાઠોડે પ્રજાને આગળ લાવવા હર હંમેશ તત્પર રહ્યા। ગીરીશ સોમનાથ જિલ્લાના ઉના સૌરાષ્ટ્રના પરાતા નગર પૈકીનો એક છે, જ્યાં લોક સેવાનું જનન પીડિતો અને વંચિતોને ન્યાય આપવાની લડતની શક્તિ અને નાધેર પંથકના યુવાન અને લોકસેવક તથા ભાડાવર સ્વભાવ ધરાવતા બળવાન, સમર્થ, સમજદાર, સજાગ અને શત્રુઓની પાછળ પડી જાય તો દુશ્મનોનો સફાયો કરવામાં જેની હાથ વાગી છે તે કાળુભાઈ ચણાભાઈ રાઠોડની જન્મ તારીખ 1-6-1963 છે। છેલ્લા 22-25 વર્ષથી પોતાની બળથી રાજકીય કારકિર્દી ધરાવે છે। ઈસવીસન 1995માં રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ સામે સત્તા પાર્ટીની રચના કરી નગરપાલિકામાં બહુમતી મેળવી પ્રજાના કાર્યને વેગ આપ્યો અને ઉના નગરપાલિકાના પ્રમુખ બન્યા। ત્યારબાદ પ્રજાકીય કાર્યને વેગ આપવા અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની વિચારસરણીને ધ્યાનમાં લઈને ઈસવીસન 1996માં ભાજપમાં વિધિવત પ્રવેશ કર્યો। નાધેર પંથકના જાહેર જીવન, પંચાયતી સેવાથી લઈ નગરપાલિકા અને ઈસવીસન 2007માં ઉના પંથકની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાવી ભાજપના ધારાસભ્ય બન્યા। વિધાનસભામાં પ્રતિનિધિત્વ દરમિયાન કાળુભાઈ રાઠોડે ઉના પંથકની અધુરફને પૂરી કરવા જે રીતે વ્યક્તિગત ભોગ આપ્યો છે તે ખરેખર અવર્ણનીય છે। સમગ્ર પંથકનું લાખોની સંખ્યામાં અલગ અલગ વર્ગની પ્રજા કાળુભાઈ રાઠોડની સમાજ સેવા થકી ઉના પંથકમાં જે વિકાસ થયો છે, લોકોને જે સવલતો મળી છે તેની ઋણી પ્રજા કેસી રાઠોડને મનોમન દુવા અને આશીર્વાદ આપી રહી છે। ઈસવીસન 2012માં રાજકીય કાવાદવાનો ભોગ બની ભાજપની વિધાનસભામાં હાર બાદ ફરી ઉનાની ડામણીશીલ પ્રજાએ ઉના નગરપાલિકામાં કેસી રાઠોડને પ્રમુખની સત્તા સોંપી ઉના શહેરનો વિકાસ હોય, ગ્રામ્ય વિસ્તારની સુવિધા, ખેડૂતોના પ્રશ્નો તો ઠીક, કાળુભાઈ રાઠોડ એવા નેતા છે કે દેશ આખામાં ખેડૂતોના હક, વિકાસ અને પ્રજાની સુવિધા બિયોન્ડ ધ કેમેરા નેતાઓ ખેડૂતોના હિત માટે રજૂઆતો અને આંદોલનો કરે છે। કોઈને ખબર હોય કે ન હોય, પરંતુ ઉનાના ઇતિહાસમાં નોંધનીય બાબતોમાં કાળુભાઈ રાઠોડે ઉનાના ખેડૂતો માટે મુશ્કેલી રૂપી બની ગયેલી ઝેરી મધમાખીઓના ઉપદ્રવ સામે કોઈની ફરિયાદ ન મળી હોવા છતાં
કેસી ઉના વસકમાં ઝેરી મધમાખીઓનું ઝુંડ છે ખેડૂતોને બટકા ભરીને હેરાન કરતી હતી તે ઝેરી મધમાખીઓને કાળુભાઈ છાતે પગપાળા જઈને વીણી વીણીને ઉના પંથકમાંથી બહાર કાઢવાની કામગીરી કરીને એક સાચા લોકસેવક અને ખેડૂતોના હિમાયતીની નેતાની કેવી ફરજ હોય તેનો દાખલો પૂરો પાડ્યો હતો. મારું નામ કાળુભાઈ ચંદ્રભાઈ રાઠોડ. કઈ નગરપાલિકાની ચૂંટણીઓ આખા રાજ્યમાં યોજાણી એના ભાગરૂપે ઉના નગરમાં ઉના શહેરમાં પણ નગરપાલિકાની 36 સભ્યોની ચૂંટણીઓ સંપન્ન થઈ. 2 બારના જ્યારે મતગણતરી થઈ ત્યારે ઉના શહેરની અંદર આનંદ ઉત્સાહ સાથે 36માંથી 35 સીટો ભારતીય જનતા પાર્ટીને આવી છે. માત્ર 1 સીટ 21 મતે ગઈ છે. 21 મતે 1 સીટ ગઈ. આ માત્રમાં જવલંત બહુમતી આવવાનું કારણ ઉના શહેરની જાગૃતતા, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં હોય, જ્યારે અમારા મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે જે સદભાવના મિશનનો કાર્યક્રમ ચાલતો હતો, સદભાવનાના કાર્યક્રમના ભાગરૂપે સાથે સાથે વિકાસ છેલ્લા 20 વર્ષથી ઉના નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી હોય, દૂર દૂર વિસ્તાર સુધી લાઇટ, પાણી, રોડ સુવિધા અને સફાઈની સુવિધા નગરપાલિકાએ આપી હોય એને ધ્યાનમાં રાખી હિન્દુ અને મુસ્લિમ સાથે મળી એક જબરદસ્ત ઉના શહેરના વિકાસમાં સાથ અને સહકાર આપ્યો એ માત્ર આટલી મોટી બહુમતી આવી હોય તો માત્ર વિકાસને ધ્યાનમાં રાખીને આવી છે. અને વિકાસ જ્યારે જો છે ત્યારે આ વિકાસમાં સદભાગી રૂપે હિન્દુ સંપૂર્ણપણે સાથે રહ્યા, મુસ્લિમ સમાજ પણ સંપૂર્ણપણે સાથે રહ્યો. મને કહેતા ખુશી થાય છે કે અમે લઘુમતી સમાજના 9 સભ્યોને મુસ્લિમ સમાજના લોકોને ટિકિટ આપી હતી, એમાંના 8 સભ્યોને જંગી બહુમતીથી સંપૂર્ણપણે કમળના સિમ્બોલ ઉપર ચૂંટણી આવ્યા છે. આજે નગરપાલિકા પાસે 36માંથી 35 સીટો છે. આગામી દિવસોમાં ઉના શહેર જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે, ઉના શહેર જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ અમે ક્યારેય એડે નહીં જવા દઈએ. ઉના શહેરનું સારી રીતે ડેવલપ થાય, શાંતિ, સલામતી અને ભાઈચારો કાયમી માટે ઉના શહેરમાં જળવાય અને આગામી દિવસોમાં ફરી મળીને રહીએ, એવી જ ઉના શહેરને ફરી એકવાર ઈ ટીવીના માધ્યમથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. જે માણસ પ્રજાની કરડતી માખીઓ ઉના પંથકમાં ન રહેવા દેતો હોય તે માણસ મવાળી પ્રજાને રચાતી નાની મોટી ગુંડીઓને ક્યાંથી રહેવા દે. ઉના શહેરમાં નગરપાલિકાના શાસનકાળ દરમિયાન અનેક વિકાસ કરેલા, જેમ કે ફાયર સ્ટેશન, કોર્ટ વિસ્તારમાં બનેલી ફિશ માર્કેટ, શહેરનો મુખ્ય અને વિશાળ શિવાજી પાર્ક, ગાર્ડન દેવાળા રોડ પર શાસ્ત્રીનગરમાં નિર્માણ થયેલ ગાર્ડન, વેરાવળ રોડ પર નયાદ્રવ્ય ગાર્ડન સાથે સ્વિમિંગ પુલ, સિસુભરતી સ્કૂલ પાસે અધ્યતન રમતગમત માટે ઇન્ડોર સ્ટેડિયમ, ઓપન થિયેટર, આ સહિતની સુવિધાઓ તો ઉના પંથકની પ્રજાને આપી દીધેલ છે. તેમજ અધ્યતન ગેટ શહેરનો ટાવર છો કે જ્યાં વેરાવળ રોડ, ભવનગર રોડ, દેરવાળા રોડ તરફના માર્ગોને નવા બનાવી બંને સાઈડમાં પેવર બ્લોક સાથે ફૂટપાથ, રેલિંગ તથા ફૂલઝાડ સાથે અધ્યતન બનાવશે. તેમજ કરોડો રૂપિયાની ગ્રાન્ટ પ્રજાકીય કામગીરી માટે વાપરી પ્રજાનો વિશ્વાસ જીત્યો છે અને પ્રજાના હૃદયમાં સ્થાન મેળવ્યું છે. ઉના નગરપાલિકાના 9 વોર્ડમાં 36 ઉમેદવારોમાંથી 35 ઉમેદવારો કેસીના નેતૃત્વ હેઠળ ભાજપમાંથી વિજય બન્યા છે, જેમાં 9 ઉમેદવારો મુસ્લિમ સમાજમાંથી પણ ચૂંટાઈને આવ્યા છે. જ્યારે તાલુકા પંચાયતમાં પણ ભાજપની બહુમતી અને તાલુકા પંચાયત પણ ભાજપની જ બને તેવી પૂરી શક્યતા છે. જ્યારે આ પંથકમાં રાજપીપળા, નવા બંદર અને દેલવાડા જિલ્લા પંચાયતમાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે. આગામી તારીખ 15ના રોજ ઉના નગરપાલિકામાં ફરીથી પ્રમુખના શાસન પર બિરાજવાનો અવસર ભાજપને અને કેસી રાઠોડને જ મળવાનો છે. ત્યારે ચાહક વર્ગમાં આનંદની લાગણી સાથે હજુ પણ આ પંથકમાં કેસી દ્વારા વિકાસના કાર્યોને વેગ મળશે જ. સોમનાથ જિલ્લા પંચાયતના પ્રમુખ હરિભાઈ સોલંકી,
આજે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી ડિક્લેર થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને જ્યારે નવા બંદર સીટ જ્યારે મને લડવાનો ઓફર આપી ત્યારે નવા બંદર અને રાજપરા અને તેલવાડા આ દરિયાઈ પટ્ટીની જવાબદારી મને સોંપવામાં આવી ત્યારે કે નવા બંદર સીટમાં વિરોધ પક્ષના નેતા અને ધારાસભ્ય શ્રી ની તાકાતથી એકદમ તાકાત લડાવી કોઈ પણ ભોગે હરાવવાનો પ્રયત્ન કર્યો એ છતાંય એમાંથી પાર કરી અને મેં બહુમતી 3800 ની લીટ થી જંગી બહુમતી થી જીતી અને રાજપરા સીટ અમારી દરિયાઈ પટ્ટીમાં આવે એ જંગી બહુમતીની સીટે અને તેલવાડા સીટ એ જંગુ બહુમે 1900 ની ઉપરથી એ જીત્યા છે એમ દરિયાઈ પટ્ટી ટુકડા સાફ કરી છે અને એમાં ભગવો લહેરાવ્યો છે ભારતીય જનતા પાર્ટીએ અમારી ઉપર વિશ્વાસ મૂકીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામ વિકાસના કામો છેવાડાના બંદરોના કાંઠે અને વસતા ગરીબ લોકોને જ્યારે અમે ઉપયોગ થાય ત્યારે ત્યારે એક એક છેવાડાને કામ પહોંચાડીએ એવી અમે નજર અને મતદારોનો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને નગરપાલિકા ઉના તાલુકાની અને ઉના શહેરની પ્રજાનો આજે 36 માંથી 35 સીટ લઈ આવ્યા ત્યારે કારુ ચના રાઠોડ અને અમે સાથે રહી એક એક વેપારી અને એક એક ઘરની મુલાકાત લઈ અને એમાં 35 સીટ બહુમતીથી લઈ આવ્યા એમાંય ભગવો લહેરાયો કોંગ્રેસના છૂપડા સાફ કર્યા છે ને આજ દી પછી તાલુકામાં અને શહેરમાંય કોંગ્રેસના છૂપડા સાફ કરશું એવી અમે અને પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કુતિયાણામાં નગરપાલિકાના મહિલા કામદારોને ફરજ મુક્ત કરાતા મહિલા કામદારો દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરાયું. કુતિયાણાના 5 જેટલા સફાઈ કામદારો તંત્રની અણઆવડતને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. સફાઈ કામદારોને ફરજ મુક્ત કરાયા બાદ ફરીથી કામ ઉપર લેવાનું વચન આપવામાં આવ્યું હતું. આ વચન ફરી વિસરાઈ જતા સફાઈ કામદારોએ ફરી આંદોલન શરૂ કર્યું છે. કુતિયાણા નગરપાલિકામાં 5 સફાઈ મહિલા કામદારોને 1 માસ પૂર્વે જ ફરજ મુક્ત કરાઈ હતી. આથી ન્યાય મેળવવા માટે આ સફાઈ કામદાર મહિલાઓએ કુતિયાણા ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. આથી નગરપાલિકાના ચીફ ઓફિસરે સફાઈ કામદારોને પરત ફરજ ઉપર લેવાનું જણાવ્યું હતું, પરંતુ તેની અમલવારી નહીં થતા આ સફાઈ કામદાર મહિલાઓએ પોરબંદર કલેક્ટર કચેરી ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. કુતિયાણા નગરપાલિકાની મહિલા સફાઈ કામદારોએ એવું જણાવ્યું હતું કે ચીફ ઓફિસરે ફરજ ઉપર લેવાનું કહ્યા બાદ પરત ફરજ ઉપર લીધા નથી, આથી ફરી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ થયું છે. તેમ છતાં ન્યાય નહીં મળે તો આત્મા વિલંબન સુધીના પગલા લેશું તેવું જણાવ્યું હતું. અહેવાલ સિદ્ધાર્થ બુદ્ધદેવ સાથે એબીસી ન્યૂઝ પોરબંદર. મારું નામ વિનોદભાઈ વાડા, સત સર્વંગ વાલ્મીકી મહાસંઘ સફાઈ કામદાર પોરબંદર જિલ્લાનો પ્રમુખ છું. અગાઉ અમે કુતિયાણાના જે સફાઈ કામદારોને છૂટા કરી દીધા હતા ત્યારે અમે 10મા મહિનામાં 15 દિવસ સુધી પ્રતિક ઉપવાસ કરેલા, ત્યારે અમને ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબે ખાતરી આપેલી કે અમે તમને 11મા મહિનાથી અમે ફરીથી તમને કામે લઈ લઉં, ક્યારેય છૂટા કરશું નહીં. તો 11મા મહિનામાં કામે અમને લેવામાં આવ્યા નહીં, તે ત્યાર પછી અમે પાછી એ લેખિતમાં આપેલ તો અમારું એને કાને લીધું નહીં. ત્યારબાદ અમે 5 તારીખના ફરીથી ઉપવાસ ઉપર આજે જિલ્લા કલેક્ટર કચેરી અમે ઉતરેલા છીએ અને આજ સુધી અમને 5 દિવસથી પણ કોઈ અમને પૂછવા વાળું છે નહીં. કોઈ પણ અધિકારી આવ્યા નથી, કોઈ પ્રતિનિધિ નથી આવ્યા નથી. અને જો હવે પછી હજી 5 દિવસમાં અમને કામે લેવામાં નહીં આવે, ખાતરી નહીં લેવામાં આવે, તો અમે ભૂખ હડતાલ પર ઉતરવાના છીએ. જેવી કરીને અમને વહેલી તકે આનો ન્યાય મળશે અને નહીં મળે તો અમે આત્મા વિલોપન પણ કરવા તૈયાર થઈ જશું. કેટલા જણા છે? અમે અત્યારે 6 જણા છીએ ઉપવાસ ઉપર. Thank you.
રહ્યા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રાતિંજ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાતિંજ ખાતે એચડીએફસી બેંક તથા જાયન્ટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. મંથલીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કરમભાઈ. નાના મોટા ગુનાઓમાં ફરિયાદ નોંધાવવામાં આળસ અનુભવતી વંથલી પોલીસ. વંથલી શહેર અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની પરિપાળે ગઈ છે. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં સ્કીન સ્પેશિયાલિસ્ટ અઠવાડિયામાં ફક્ત બે દિવસ જ આવતા હોવાથી બે દિવસ આવતા ડોક્ટર દૈનિક માત્ર 110 પેશન્ટને જ તપાસી શકે છે. આ હતા આજના એબીજી ન્યૂઝ સમાચાર. આવતીકાલે આજ ટાઈમે આજ ચેનલ પર ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો એબીજી ન્યૂઝ. નમસ્કાર.